માણસને થોડુંક સુખ મળી જાય ને એટલે પછી પાછળનું જે ગયું હોય ને બધું ભૂલી જાય. કાંઈક પાંચ પછી મળી જાય એટલે જે એના આગલા દી હોય ને હદે ભૂલાઈ જાય. વાંધો અહીંયા પડે છે સાંભળતા એટલે નકરતા ઠુંહા મારો તોય ન બોલે. સાના બોલે બેઠા માણસ ના કરે. કોઈ માણા તમારો મહેમાન થઈને આવે, આપણો વાલો હગો હોય, ભાઈઓ હોય, મિત્રો હોય, માણાના ઘરે આપણા ઘરે કોઈ માણા મહેમાન થઈને આવે ને તો આપણે એને આમ જો કેવડા હાંસવી એની સરા ભર્યા કરી એને ચા દઈ, પાણી દઈ, ઘરમાં જે કાંઈ કદાચ ગોદડું હોય તો ગોદડું પાથરી દઈ. હવે માણા મહેમાન થઈને આવ્યો હોય જો એને માન દેતા હોય તો આ તો આમ જો આપણી દેવી આવી છે. એ આજ આપણી દેવી આપણો મહેમાન થઈને આવી હોય. બાકી વાતો કરવાના ઘસોડા મારવાના તો ઘણાય દી છે. અત્યારે આમ જો અડધી કલાક જે ટાઈમ મળે એના હાટું કાઢો. આપણા વડવા રાજની દેવી જખતા આપણે જાણી છીએ. અત્યારે આપણેથી એવું ન થાય. વ્યાધિ ઘણી વધી ગઈ એટલે રાજથી આપણે દેવીનું નામ ન લઈ શકીએ. છેવટે દેવીએ કીધું જોશી હોય ભુવા હોય ને તો કઈ બોલે તમે સાંભળજો. મારી વસ્તી એક ગાયના સિંગમાં તે રાઈનો દાણો ઠેરાય આટલી વાર મારા સામે સુતા કોઈ આમ જો તમે કયો ને એમ નવેજી નિયાલ કરી દો. હવે ગાયના સિંગમાં તે રાઈનો દાણો કેટલી વાર ઠેરાય. હવે જો એટલી વાર જો આપણી શ્રદ્ધા નો રહેતી હોય, વિશ્વાસ નો રહેતો હોય, જો તાર નો રહેતો હોય તો પછી આપણે દેવીનો ધોખો ન કરે. ભલા માણા આ કળેવાર કો મારી કડીની કંસારીઓની દેવી કહેવાય. દાદા નાથિયા અવલિયાની દેવી, હીરબાઈ દીકરીના સોહરા હારની દેવી. વિચાર તો કરો કઈ ધામના નામ આવે, ડોશીઓના નામ આવે, દીકરીઓના નામ આવે અને એના નામ લઈને તો દેવી આવે. અને અત્યારે આપણા નામ લ્યો તો એમ કે છે ઈ આવશે તો હું નહીં આવું, માણા નથી આવું. સમજ્યા જેવું છે. પણ એ દેવી હાટું જીવતા હતા, દેવી હાટું રોતા હતા. અને દુઃખની વાત છે ને હંમેશા શોકમાં ન થાય. આ હિન્દુ ભુવા હાંભળી નથી મારા નજરના જોયેલા દાખલા. દેવી જગતો હતો. નહીં ભાયું નહીં હતું નહીં વાલું જાડવું એકલ બની ગયો મારા બાપ રૂપલાની એકલ બની ગયો. એના પહોળા રોતા હતા, એની કળોય દીકરીઓ રોતી હતી. પણ તઈ ઓર તો મારી કડીની દેવીનો થયું, મારા બાપ રૂપલાની દેવીનો કષ્ટ મળી. મને દૂડા લે મને શેતરો મારા બાપની પાડાના અમલની લેનારી. કોઈ રાગમાં આવે કુંડાની ભાગનારી, કારવા ભૂરવાની ભાગનારી. ધૂળસરની જગ્યા માથે મારી હકતની બેસીનો રાગ આવે એટલે ગાંડિયા પાડાના અમલની લેનારી. દેવી માયણું આવી હતી અને દેવીના જનાવરી ઈ પાડો કાંડો કહેવાતો. એને એક ખેતરમાં માણાની બાઈસ આવે ને ત્યાં ફૂરાયો થાય આવો. અને રામજી બાબાના વખતમાં અહીંયા લાવી જાતા દેવીએ કીધું મારા રામજીને મારા અત્યાર નથી ખાવું. લીમડે પાડો બાંધી દીધો પણ એ અડી ન જવાય. અરે મારી
અત્યારે નથી ખાવું તો આ જનાવર કે બેટા આજ નહીં 100 મહિને ખાવું તો મારી તો આ ત્યાં લગી આ જનાવર આ પાડો માણાની બાઈસ આવે તોય ફુરાયો થાય આને સારે કોણ કે બેટા વીડીની માલિકા સુતા મુખ 100 મહિના લગી રૂપલાજી જીવી કરી ઓથિયા વસિયાની મારા બાપ રામજી માથે ખરપિયાનો ઘા કર્યો માથે દેવીના વાળ હતા નો બોલવાના વેણ કીધા કવેણ કીધા માથાની માલિકાથી લોહીની શેડું ફૂટવા માંડી અને રામજી બાબાજી આ સાપરે આવ્યા મારી માં ઝાલુ આમ જોઈ જાય ત્યાં તો ટપક ટપક માથામાંથી લોહીના ટીપા પડે ઘડી કાઢીને કીધું ડોહા શું થયું ઓલા ઓધિયો વસિયાની થયો ને મારા માથે ખરપિયાનો ઘા કર્યો મને નો બોલવાના વેણ કર્યો मेरी मां जालू पढ़ाई करे क्या गई मेरी म्यालड़ी क्या गई अरे बेटा ई सोरे थी जो पसाड़ी અને હવાવે જીભનો ડોડો કાઢી નો મારું ને તેની મને મેલડી ને કોઈ લાગે ને સરોવરના આંસલા આંસળા આવી જશે ભાઈ ઓલા કવિએ કીધું તો મોતીડા નહીં મળે પેટ છે નથી ભરશું ભાઈ હસડાવે જવાબ આપ્યો કે એ કવિ કોક મુખમાંથી એવી વાણી કાઢો મુખમાંથી કોક એવા શબ્દ કાઢો ઈ તમારા શબ્દ યમે મોતીડા જાણી ચણી અમારા પેટ ભરી લઈશું કોક એવા આ શબ્દ રહ્યા ને મોતી સમાન હોય અમુક ને હાંભળી ના મોટકારો આવી જાય ધરાઈ જાય ભલા માણા મારા દાદા શેખાલ ગોપાલની દેવી એ મારી માં ધોઈડીની પઢાઈની દેવી મારા બાપ વાલીની દેવી મળી મારા દાદા શેખાલ ગોપાલની દેવી મરી હેરવાણી નવરંગા માડવી દેવી મરી માં ધોરી પઢાઈ દેવી મારા વાલિયા ઓછી પૂરી છે મળે પાઈકુ વિના ના બેટા એ ઓછી મૂડી મને શેખાલ ગોપાલની દેવી અને જો ઓછી મૂડીએ જો ઓરતો લાવું અને મારી વસ્તીને જો શેકરું અને જો ઘડી ઘડીની જો ખબરું ન લઉં
સોનુની દીવી એ આગલી સીઝન પેલા જો કલવારનો વેરો નો લઉં કોઈ જાદુગરો કોઈ વૈદાગરો મને મેલડીને બતાવો મારી નાથ બેટા લાગ્યો લાગ માંડે અને જો વારા હણનો જો સીમાડો સાંડવા દઉં આમળે